તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। D.R.K કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા જૂના ટ્રેક્ટર ટ્રેલર વાહન લેવા હોય તો વિડીયો છેલ્લે તેના વિડીયો પણ આવશે તો આ વિડીયો તમારે પૂરો જોવાનો છે। આજે આપણે એક મહિન્દ્રા B275 DI ટ્રેક્ટર વેચવાનું છે। ભૂમિપુત્ર ટ્રેક્ટર છે। ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે। ટ્રેક્ટર કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે। કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે। ટ્રેક્ટરની અંદર તમને ઓઇલ બ્રેક પણ જોવા મળશે। 2011ના મોડલનું ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ। તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે। બાકી એકદમ ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે। 2011ના મોડલનું ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ। ટ્રેક્ટરની કિંમત 2,70,000 મહેશભાઈએ રાખેલી છે। કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે। આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે। ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જિલ્લો અને જસદણ જોવા મળશે। વિડીયો નીચે જ ટ્રેક્ટરના માલિક મહેશભાઈનું નામ 97 253 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 97 21 વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।